શું કર્યું આટલા દિવસ? ક્વેશ્ચન કર્યા? યસ ઓર નો? Yes, sir. સેલ્ફ અસેસમેન્ટ પેલો જે યુવલ વાળો હતો એ કર્યો? હા વિડીયો ઓન કરી દેજો બધા, ઓકે? હા એ કર્યું. કોઈ ડાઉટ? નોટ્સ બનાવીએ છે એમ. સરસ. ઓકે. કોઈ બાકી છે? રાજલ બાકી છે. ઓકે. પ્રિયાંશી, new student, right? You can unmute yourself. Priyanshi? Sorry, Priyangi. I'm so sorry, actually. I can hear your voice, my dear. You can talk loudly so I can able to hear you. No. Actually, મને એવું એકલીને લાગે છે કે તમને સંભળાય છે વોઇસ. સંભળાય છે મેડમ. નો મેમ નથી આવતું. બરાબર. પ્રિયાંશ એનો અવાજ નહીં આવતો. નથી આવતો, રાઈટ? એવું હોય ને તો ઇયરફોન કાઢીને વાત કરો, ડોન્ટ માઇન્ડ. તો આઈ થિંક આવશે. Am I audible? Yeah, you can audible to me. Okay, new student, right? So તમે મોર્નિંગ ને સોરી આફ્ટરનૂન અને ઇવનિંગ બેચ અટેન્ડ કરો છો? હા મેમ આજે ફર્સ્ટ ડે છે તો આજે અટેન્ડ કરી હતી. ઓકે, ગુડ, સરસ. ચલો ફર્સ્ટ ડે છે તો વાંધો નહીં, આવી જશે. ઓકે, આમ આપણે આમાં મેન્ટલ હેલ્થ નર્સિંગ ચાલે છે, ઓકે, આ બેચમાં. ટોપિક કયો આયા તા? યાદ કરાવશો કોઈ? આઈ નો એકચ્યુઅલી સોરી, મેં રાખ્યું તું સન્ડે ક્વેશ્ચન વાળું લેક્ચર, પણ એકચ્યુઅલી મારે થાય એવું નહોતું. એકચ્યુઅલી મારા જોબ માટે અવર્સ આવી ગયા હતા એટલા માટે. બટ મે બી ફ્રાઈડે સ્પેશિયલી આપણે એનું લેક્ચર રાખીશું ક્વેશ્ચન પ્રાયોરિટીનો, ઓકે? હાઉ ટુ સોલ્વ ધ ક્વેશ્ચન ઓફ પ્રાયોરિટી. તો તમને ખબર પડે આ ફ્રાઈડે, ઓકે? પરમ દિવસે. ઓકે, આપણે કયો ટોપિક આયા હતા? મને કોઈ યાદ કરાવશે? બાયપોલર પતી ગયો હતો. ડિપ્રેસિવ ડિસઓર્ડર. બાયપોલર સુધી કોઈ ડાઉટ? ઓકે, મને કોઈ કહેશે બાયપોલર ડિસઓર્ડરમાં ડિપ્રેશનમાં કયા સિમ્ટમ્સ દેખાય? બધી જ અને એક્ટિવિટી, રિસ્ક ઓફ સુસાઇડ, લેક ઓફ એનર્જી, લેક ઓફ ઇનિશિયેટિવ હશે. ગુડ. એન્ડ મેનિયામાં? એનિયામાં છે ને બધું જ હાઇપર એક્ટિવ થઈ જશે, વધારે પડતું એક્સાઇટમેન્ટ શો કરશે. ઓકે, મેઇન કન્સર્ન મેનિયામાં કયો? આપણે મેનિયા વાળો ફેસ ચાલતું હોય ક્લાયન્ટને, ઓકે? તો ઇન્ટરવેન્શન શું કરવાનું? મેઇન ઇન્ટરવેન્શન કયા કરવાના મેનિયા વાળા ફેઝમાં? એક તો ફિંગર ફૂડ્સ પ્રોવાઈડ કરવાનું. ગુડ, ગુડ. સેકન્ડ, બીજું? ગ્રુપ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ નહીં કરવાનું. નહીં કરવાના, સરસ, કેમ કે એકદમ હાઈપર એક્ટિવ હોય. ઓકે, ડિપ્રેશન વાળામાં શું કરવાનું ફેઝમાં? ડિપ્રેશન વાળામાં સેમ એમને ઇન્વોલ્વ કરવાના અને એમને સુસાઇડ થિંક આવશે, રાઈટ? થિંકિંગ. Yeah. તો એ કન્સર્ન કરવું જરૂરી છે. તો લાઈક નેવર અલોન ધ ક્લાયન્ટ, ધેટ્સ ઇટ, ઓકે? ડિપ્રેશન વાળો ફેસ ચાલતો હોય તો ક્લાયન્ટને ક્યારેય અલોન છોડવાનું નહીં, ઓકે? ઓકે, નાવ છે ડિપ્રેસિવ ડિસઓર્ડર, સેમ ડિપ્રેશન, ઓકે? ડિપ્રેશન બી આઈએમપી છે, યાદ રાખજો. એનું ઇન્ટરવેન્શન સેમ આપણે જે બાયપોલર ડિસઓર્ડરમાં કરતા હતા ડિપ્રેશનનું ઇન્ટરવેન્શન સેમ લાઈક સિમિલર હશે, ઓકે? આપણે ડિસ્ક્રિપ્શન જોઈએ પહેલા. ડિપ્રેશન અફેક્ટ, શું અફેક્ટ કરશે? ફિલિંગ, થોટ, બિહેવિયર બધું જ અફેક્ટ કરશે, રાઈટ? Depression is one of the most common psychiatric disorder in whole world, okay?
યાદ રાખજો, એનાથી તમને મતલબ આ ડિઝીઝનું ગમે તે આવી શકે છે, એટલા માટે આઈએમપી ડિઝીઝ કન્ડિશન છે. ઓકે ઓકે રિસ્ક ફેક્ટર ડિપ્રેશન માટે કયા કયા હોઈ શકે? લાઈક ઇન્ક્લુડ જીનેટિક, કોઈ લાઈક ફેમિલીમાં હોય તો બી બચ્ચામાં આવી શકે, રાઈટ? ધેન dysregulation of the serotonin, non-epinephrine, and inflammatory disorder or stressful and traumatic event and various psychological factor. કોઈ બી ફેક્ટર્સ હોઈ શકે. હોર્મોન ઇમ્બેલેન્સ લાઈક કયા મેઇન બે? સિરોટોનિન અને નોન એફિનેફ્રિન. કોઈ ઇન્ફ્લેમેટરી ડિઝીઝ કન્ડિશન થઈ હોય ઓલરેડી ક્લાયન્ટને, કોઈ ટ્રોમેટિક ઇવેન્ટ થયો હોય જેનાથી ડિપ્રેશનમાં જતું રહે. ઓકે સ્ટ્રેસફુલ કોઈ લાઈફમાં ઇવેન્ટ થઈ હોય એના લીધે ક્લાયન્ટ ડિપ્રેશન ડિસઓર્ડર થઈ શકે. ઓકે બીજા વેરિયસ સાયકોલોજીકલ ફેક્ટર્સ હોઈ શકે. ઓકે there are many different psychiatric disorder for the client who exhibit depressive symptoms, but in the most common one is a major depressive disorder. Okay psychiatric diagnosis બધા બહુ છે different type ને, right? but major client ને છે ને like long term પછી mostly client ને depressive disorder થવાના chances હોય છે. okay then responsive behavior કરે. okay to significant loss of bereavement and the financial ruin, loss of a natural disaster, serious medical illness and disability. કોઈ બી આવા સિગ્નિફિકન્ટ લોસના લીધે બી ડિપ્રેસિવ ડિસઓર્ડર થાય ઇન શોર્ટ. ઓકે મે ઇન્ક્લુડ ડિપ્રેસિવ સિમ્ટમ્સ એન્ડ રિક્વાયર નર્સિંગ ઇન્ટરવેન્શન, બટ such as a responsive do not always lead to major depressive disorder. Okay then need to be a rule out effect for the substance and another medication condition, especially કઈ છે? હાઇપોથાઇરોઇડિઝમ. ઓકે હાઇપોથાઇરોઇડિઝમની કન્ડિશનના લીધે મેડિકેશનના લીધે ડિપ્રેસિવ ડિસઓર્ડર બી થઈ શકે છે ઇન શોર્ટ. ઓકે ટ્રીટમેન્ટ કઈ છે? ડિપ્રેશનની ટ્રીટમેન્ટ યાદ રાખજો કઈ છે? એન્ટી ડિપ્રેશન, મોસ્ટ આઈએમપી મેડિકેશન. ઓકે મેન્ટલમાં આપણે આગળ લર્ન કરીશું મેડિકેશન્સ. મેન્ટલી અમુક જ મેડિકેશન છે જે આઈએમપી છે. ઓકે હું તમને છેલ્લે ટીક કરાવીશ. ઈસીટી તમને ખબર હશે, નર્સિંગ સ્કૂલમાં તમે લર્ન કર્યું હશે. ઓકે મેજર ડિપ્રેસિવ ડિસઓર્ડર એના સિમ્ટમ્સ છે કયા કયા છે? યાદ રાખજો ડિપ્રેસિવ ડિસઓર્ડરના સિમ્ટમ્સ. તો ફર્સ્ટ છે પરસિસ્ટ ડિપ્રેસ મૂડ નિયરલી એવરી ડે. ક્લાયન્ટ એકદમ કામ બેસી રહેશે ખૂણામાં, કોઈની જોડે વાત નહીં કરે, કોઈ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ નહીં થાય, કશું નહીં, પણ એનું માઇન્ડ એકદમ એક્ટિવ હશે અને ખોટા લાઈક થોટ આયા કરશે એમ. ઓકે ડિમિનિશ ઇન્ટરેસ્ટ, એ લોકોને કોઈ બી એક્ટિવિટીમાં કોઈ જ ઇન્ટરેસ્ટ નહીં હોય. ઓકે પ્લેઝર ઇન ઓલમોસ્ટ એક્ટિવિટી. ઓકે સિગ્નિફિકન્ટ વેટ ચેન્જ. ઓકે કેમ કે એ લોકોને ન્યુટ્રિશનનું બી લાઈક ખાવાનું બી એ લોકોને કઈ થિંક નહીં થાય, એટલા માટે એ લોકોને વેટ લોસ વેટ ચેન્જીસ થયા કરશે. ઓકે ચેન્જ ઇન એપિટાઇઝર. ઓકે ઇન્સોમિયા, સૂયા વધારે કરશે. હાઇપર ઇન સોરી સ્લીપ નહીં આવે, ઇન્સોમિયા. ઓકે હાઇપર ઇન્સોમિયા, બે ત્રણ દિવસ સુધી ઊંઘશે જ નહીં ક્લાયન્ટ એમ. ઓકે ચેન્જિંગ ઇન એક્ટિવિટી લોસ, ધેન ફટીગ એન્ડ લોસ ઓફ એનર્જી, ફીલિંગ વર્થલેસ. ઓકે ડિપ્રેશન વાળું હોય ને ઓલવેઝ બે વર્ડ યાદ રાખવાના, વર્થલેસ એન્ડ હોપલેસનેસ. એ લોકો એવું જ ફીલ કર્યા કરશે. ઓકે excessive guilt ફીલ કરશે, then diminish ability to think and concentrate and indecisiveness, like ડિસિઝન કોઈ નહીં લઈ શકે ઇન શોર્ટ. ઓકે કોન્સન્ટ્રેટ નહીં રહે, રિકરન્ટ થોટ આયા કરશે સાના? ડેથ અને સુસાઇડના. ઓકે સિમ્ટમ્સ કોઝ સિગ્નિફિકન્ટ impair into the important areas of the functioning like family social interaction job. એ લોકોને કશું જ ખબર જ નહીં હોય કે કોઈની જોડે અટેચમેન્ટ નહીં રાખે એમ, ફેમિલીનો સોશિયલ લાઈફ ઝીરો ઇન શોર્ટ. ઓકે નાવ છે ઇન્ટરવેન્શન બોક્સ નંબર 66.7 છે. જો આઈએમપી છે ઇન્ટરવેન્શન આખું બોક્સ યાદ રાખજો મેં કહ્યું એમ. ઓકે ડિપ્રેશનનું ઇન્ટરવેન્શન તમને વધારે પૂછાઈ શકે છે. ફર્સ્ટ છે રિસ્ક ફોર હાર્મ. કેમ? મેઇન મેં કહ્યું એમ કે ડિપ્રેશન વાળા હોય એ લોકોને સુસાઇડલ થોટ આવશે 110%. તો રિસ્ક ફોર હાર્મ ઓલવેઝ રહેશે, એટલે 1-on-1 ઓબ્ઝર્વેશન જરૂરી છે. આ એક ઇન્ટરવેન્શન તમને પૂછાઈ શકે છે. ઓકે
ડિપ્રેશન વાળા ક્લાયન્ટને ક્યારેય અલોન છોડવાનું નહીં, ઇન શોર્ટ. ઓકે, શું ઇન્ટરવેન્શન છે, લાઈક અસેસ હોમી સુસાઇડલ થોટ અસેસ કરવાના એ લોકોના. ઓકે, સેફટી પ્રોવાઈડ કરવાની ફ્રોમ ધ સુસાઇડલ એક્શન, કોઈ એવી એક્શન ના કરી દે. ઓકે, લાઈક બિલ્ડિંગમાંથી જમ્પ ના કરી દે, વિન્ડો ઓલવેઝ ક્લોઝ હોવી જોઈએ. ઓકે, ફેન ફેન અને ક્લાયન્ટની રૂમમાં કઈ એવી વસ્તુ નહીં રાખવાની જે ફેન પર લટકાઈને લાઈક સુસાઇડ કરી શકે. ઓકે, ઇન શોર્ટ સુસાઇડના કોઈ બી ઓબ્જેક્ટ આજુબાજુ નહીં રાખવાના. ઓકે, નો હાર્મફુલ ઓબ્જેક્ટ ઇન ટુ ધ એન્વાયરમેન્ટ. ડુ નોટ લીવ, આ વસ્તુ ટીક કરો. ડુ નોટ લીવ ક્લાયન્ટ અલોન ફોર એક્સટેન્ડેડ પીરિયડ. ઓકે, ફોર એક્સટેન્ડેડ પીરિયડ. ફેમિલી વાળા પ્રેઝન્ટ હોય, યા તમે લીવ કરી શકો, એમનો પર્સનલ ટાઈમ છે, રાઈટ. બટ ક્લાયન્ટ એકલું હોય તો નેવર અલોન. ઓકે, ઇફ ક્લાયન્ટ હેઝ અ સુસાઇડલ પ્લાન, ક્લાયન્ટનો ઓલરેડી પ્લાન હોય, તમને ખબર હોય કે આવા પ્લાન છે ને આવું થોટ આવે છે, તો પ્લેસ ઓન 1-to-1 સુપરવિઝન નીડ એડ ટુ ધ ક્લાયન્ટ. ઓકે, નાવ છે એક્ટિવિટીઝ, તો એ લોકોને કઈ કઈ એક્ટિવિટીઝ કરાવવાની. ઓકે, ડિપ્રેશન વાળા ક્લાયન્ટને તો યુઝ અ જેન્ટલ એન્કરેજમેન્ટ ટુ પાર્ટિસિપેટ ઇન એક્ટિવિટી લાઈક ડેઇલી લિવિંગ, યુનિક થેરાપીઝ. ઓકે, કોઈ થેરાપીઝ ચાલતી હોય એમાં ઇન્વોલ્વ કરવાના, ગ્રુપ એક્ટિવિટી ચાલતી હોય એમાં એન્કરેજ કરવાના ઇન્વોલ્વ થવા માટે. ઓકે, ડુ નોટ પુશ, આ વસ્તુ યાદ રાખજો. તમને ક્લાયન્ટ કે રિજેક્ટ કરી દે એમ કે મારે નથી કરવું, તો નો નોટ ફોર્સ ટુ ક્લાયન્ટ. ઓકે, ડુ decision making or making of the complex choice and decision that client not ready for that. Okay, provide achievable activity in which the client can achieve success. Okay, મતલબ વિન ના થયું હોય ને તો બી ક્લાયન્ટને કહેવાનું યા યુ આર વિન, તો એમનામાં કેવું ખબર, એક પોઝિટિવ એનર્જી, પોઝિટિવ રીએન્ફોર્સમેન્ટ જાગશે એટલા માટે. ઓકે, બિગિન વિથ ટુ વન એક્ટિવિટી વિથ ધ ક્લાયન્ટ, પ્રોવાઈડ એક્ટિવિટી ફોર ઇઝી એન્ડ માસ્ટરી ટુ ઇન્ક્રીઝ. ઓકે, એકદમ ઇઝી એક્ટિવિટી આપવાની જેમાં એ લોકો કરી શકે. ઓકે, એક સેલ્ફ એસ્ટીમ બિલ્ડઅપ કરવાનું એ લોકોને. ધેન હેલ્પ ટુ એલિવેટિંગ ગિલ્ટ. ઓકે, ગિલ્ટ એલિવેટ કરી દે એવું એમની ફિલિંગ, એમને ગિલ્ટ ફીલ ના થવું જોઈએ કોઈ બી વસ્તુમાં. એક્ટિવિટીમાં વિન બી ના થાય તો કહેવાનું કે નો યુ આર વિન, ક્લેપ ફોર ધેમ, બીજા બધાને કહેવાનું, તો એમનામાં એક સેલ્ફ કોન્ફિડન્સ અચીવ થશે. ઓકે, ધેન એક્ટિવિટી ડુ નોટ રિક્વાયર ગ્રેટ ડીલ એન્ડ કોન્સન્ટ્રેશન. ઓકે, કોઈ એવી ગેમ કે કોઈ એવી એક્ટિવિટી નહીં આપી દેવાની એમાં જેમને વધારે મગજ ચલાવવું પડે અને કોમ્પિટિટિવ હોય. ઓકે, કોમ્પિટિટિવ એક્ટિવિટી ક્યારેય નહીં આપવાની. ઓકે, સિમ્પલ આપવાની, લાઈક સિમ્પલ કાર્ડ આપવાના, ગેમ કાર્ડ હોય, ડ્રોઈંગ હોય, કલર પૂરવાનું. ઓકે, એ બધું આપવાનું. એંગેજ ક્લાયન્ટ ઓલવેઝ એંગેજ રાખવાના. ડિપ્રેશન વાળા ક્લાયન્ટ હોય ને એક જ વસ્તુ યાદ રાખવાની કે એંગેજ રાખવાના કોઈ બી કોઈને એક્ટિવિટીમાં. ઓકે, ક્લાયન્ટ ઇન ધ ગ્રોસ મોટર એક્ટિવિટી લાઈક વોકિંગ. ઓકે, ઇવેન્ચ્યુઅલી બ્રિંગિંગ ધ ક્લાયન્ટ ઇન ટુ ધ સ્મોલ ગ્રુપ એક્ટિવિટી, દેન ઇન ટુ ધ લાર્જ. ઓકે, ધીરે ધીરે મતલબ મેમ્બર્સ ઇન્ક્રીઝ કરતા જવાનું એક્ટિવિટીમાં. ઓકે, નાવ છે ડિપ્રેશન માટે એક ન્યુટ્રિશન બી કન્સર્ન છે. ઓકે, કેમ કે લોકોનું વેઇટ ચેન્જીસ થયા કરશે, રાઈટ. તો મોનિટર કરવાનું ન્યુટ્રિશનલ ઇન્ટેક, આઉટપુટ, વેઇટ મોનિટર કરવાનું. ઓકે, ન્યુટ્રિશનલ સપોર્ટ પ્રોપરલી આપવાનું, સ્ટે વિથ ધ ક્લાયન્ટ ડ્યુરિંગ મીલ. ઓકે, કેમ કે મીલ વખતે જો આપણે એમને અલોન છોડી દઈશું ને તો એક મતલબ કંઈ ખાસી નહીં ને લીવ કરીને જતા રહેશે. ઓકે, તો યુ શુડ સ્ટે વિથ ધ ક્લાયન્ટ સો ક્લાયન્ટ કેન એબલ ટુ eat. Okay, accurately assess into the intake then to assist ensuring adequate nutritional intake. Okay, now છે હાઇજીન, એ લોકોને કંઈ ખબર જ નહીં પડતી હોય, હાઇજીનની બી એમને કંઈ ખબર નહીં પડતી. ઓકે, તો મોનિટર જનરલ હાઇજીન, સેલ્ફ કેર ડેફિસિટ. ઓકે, deficit may be indicate worsening depression. Okay, then provide, promote and encourage activity for daily living. now છે સ્લીપ પેટર્ન, ઇન્સ્ટ્રુમેન્ટ એક કન્સર્ન છે, રાઈટ. સ્લીપ પેટર્ન મોનિટર કરવાની. ઓકે, સ્લીપ આવે એવું એન્વાયરમેન્ટ ક્રિએટ કરવાનું, ડિક્રીઝ એન્વાયરમેન્ટલ સ્ટિમ્યુલાઇટ એટ બેડ ટાઈમ, encourage relaxation technique before going to bed. Okay, then spend client with before bedtime and increase comfort, minimize the feeling loneliness and isolation. Okay, now છે એલર્ટ થોટ પ્રોસેસ, એ લોકોની થોટ પ્રોસેસ જાણવાની કોશિશ કરવાની. ઓકે, કે એમને માઇન્ડમાં શું ચાલતું રહે છે. Remind the client of the time when the flat better were successful, spend time with the client, convey client worth and value. Okay, એમની ફિલિંગ એન્કરેજ કરવાનું, એમનું વર્થ એન્કરેજ કરવાનું. ઓકે, વેલ્યુ
એમને ખબર પડવા દેવાની. ઓકે, એન્કરેજ ધ ક્લાયન્ટ ડિસ્કસ લોસ ઓફ ચેન્જીસ. ઓકે, એમના માઇન્ડમાં શું ચાલે છે એન્કરેજ કાનો તમારા જોડે શેર કરશે. લાઈફ સિચ્યુએશન એન્કરેજ ધ ક્લાયન્ટ એક્સપ્રેસ સેડનેસ એંગર ઓલ લો એડિકેટ ટાઈમ ફોર ધ વર્બલ રિસ્પોન્સીસ એન્ડ રિસ્પોન્સ ફોર ધ એંગર એન્ડ થેરાપેટિકલી. ઓકે, એંગર બી આવી જાય તો આપણે થેરાપેટિકલી મેનેજ કરવાનું. ઇન શોર્ટ, ખબર પડી આટલે સુધી? યસ ઓર નો? યસ મેમ. ખબર પડી? ગુડ. Yes, ma'am. ધ ક્લાયન્ટ ઇઝ અ રિસ્ક ફોર, યાદ રાખજો ડિપ્રેશન વાળા ક્લાયન્ટનું આપેલું છે મોસ્ટ ટાઈમ પી. શું છે? ફોર ધ ક્લાયન્ટ એટ ધ રિસ્ક ફોર સેલ્ફ હાર્મ કરી શકે છે. આસ્ક ધ ક્લાયન્ટ ડાયરેક્ટલી. આ ટીક કરો. તમને ક્વેશ્ચન આવા પૂછાઈ શકે છે. સિંગલ ક્વેશ્ચન NCLEX માં મેન્ટલના શું લખ્યું છે? હેવ યુ એવર થોટ ઓફ હર્ટિંગ યોર સેલ્ફ? ઓકે, ડિપ્રેશન વાળા ક્લાયન્ટને હોય ને એ ક્લાયન્ટને ડાયરેક્ટલી પૂછવાનું કે તમને કોઈ દિવસ એવા થોટ આવે છે કે તમારી સેલ્ફને તમે હાર્મ કરો? ઓકે, એક્ઝામ્પલ આલ્યા છે અલગ અલગ, તમને આ એક્ઝામ્પલ યાદ રાખજો. નાવ છે ECT. ECT બી મોસ્ટ ટાઈમ પી છે. ઓકે, શું છે કે ઓલ ધો ડિસ્ક્રિપ્શન ડન રેરલી given never treatment option available. ECT is a treatment for the depression. ઓકે, ડિપ્રેશન એ ક્યારે મતલબ ECT આપીએ ને તો સમજી લેવાનું કે ક્લાયન્ટની કન્ડિશન વર્ઝન થતી જાય છે ને એટલે ECT આપે. પહેલું ડિપ્રેશન વાળા ક્લાયન્ટને છે ને ધીરે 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 લાઈક ચાલુ કરશે. પહેલા મેડિકેશન આપીને જોશે. ક્લાયન્ટ રિકવર થશે તો ઠીક છે, અમુક થેરાપીઝ આપશે. ECT ઇઝ અ લાસ્ટ ઓપ્શન ફોર ધ ડિપ્રેશન. ધેટ્સ ઇટ. ઓકે, સ્મોલ અમાઉન્ટ ઓફ શું કરશે તમને ખબર હશે ECTમાં? સ્મોલ અમાઉન્ટ ઓફ ઇલેક્ટ્રિકલ કરંટ ઇઝ ડિલિવર થ્રુ ધ ઇલેક્ટ્રોડ ટુ અટેચ ટુ ટેમ્પેન્ટ that cause a brief seizure within the brain, and outward movement is usually slight movement of the hand, feet, toe, because of the pre-medication is given to relax muscles. In addition, short acting anesthetic is given. Okay, like short acting anesthesia આપે. ઓકે, શું કરશે? બ્રેનમાં સ્મોલ કરંટ જેટલો ઇલેક્ટ્રોન પાસ કરશે. ઓકે, અને બ્રેનને મતલબ સીઝર્સ જાતે જ અરેઝ કરશે ECTમાં. ઓકે, ઓનલી 2 or 3 મિનિટ માટે. યુઝ્યુઅલી શું છે? કોર્સ હોય ECTનો કેટલો છે? 6 to 12 ટ્રીટમેન્ટ હોય ગિવન એવરી કેટલા ડે? 2 to 5 ડે. મેન્ટેન્સ ઇટ ECT once a month may help to decrease relax rate for the client and recurrent depression. Okay, ECT is not always effective. ઓલવેઝ અફેક્ટિવ ના હોય, અમુક ક્લાયન્ટમાં જ અફેક્ટિવ હોય. ઓકે, ઇન ધ ક્લાયન્ટ વિથ ધ ડિસફંક્શન ડિપ્રેશન એન્ડ પર્સનાલિટી ડિસઓર્ડર. કોઈ પર્સનાલિટી ડિસઓર્ડર હોય તો બી ECG અપાય. ઓકે, કોઈ ડ્રગ ડિપેન્ડન્ટ હોય, ડિપ્રેશન સેકન્ડરી સિચ્યુએશન, સોશિયલ ડિફિકલ્ટીઝ હોય. ઓકે, એટ રિસ્ક ફોર ઇન્ક્લુડ client with the recent myocardial infarction, stroke or intracranial mass lesions. ઓકે, આવા ક્લાયન્ટને ચેક કરવાની હિસ્ટ્રી. જો ક્લાયન્ટને બિફોર કોઈ સ્ટ્રોક હોય, કોઈ માયોકાર્ડિયલ ઇન્ફેક્શન હોય, ઓકે, કોઈ માસ લીઝન્સ હોય તો ECT ના અપાય. ઓકે, દેન યુઝીસ આપ્યા છે. ઓકે, આપણે જોઈએ પહેલા યુઝીસ બોક્સ નંબર 66.8 જોવા. ECT indication for the uses. Okay, indication for the uses કયા છે? તો ફર્સ્ટ છે when the antidepressant medication have no effect. Okay, જ્યારે એન્ટીડિપ્રેશન મેડિકેશન ઇફેક્ટ ના કરે ને ત્યારે ડિપ્રેશન વાળા ક્લાયન્ટને ECT આપે. ઓકે, when there is need to rapid definitive response such as when client suicidal and homicidal. Okay, સુસાઇડના થોટ આવે, ડિપ્રેશન મેડિકેશન વર્ક ના કરે ત્યારે ECT આપે. ઓકે, when the client in extreme agitation and stupor. ઓકે, સ્ટુપર એટલે શું ખબર છે? એક મેડિકલ ટર્મિનોલોજી છે. આમાં બધી બહુ આવશે મેન્ટલમાં મેડિકલ ટર્મિનોલોજી, યાદ રાખજો. મને કોઈ કહેશે સ્ટુપર એટલે શું? કોમન છે મેડિકલ ટર્મિનેશન. એજિટેશનનો મીનિંગ તો ઇરિટેટ થઈ જવું થાય ને. સોરી,
એજિટેશન નો મીનિંગ તો ઇરિટેટ થઈ જવું થાય. હા, એજિટેશન નહીં, આઈ એમ ટોકિંગ અબાઉટ સ્ટુપર. તો સુપર એક્સ્ટ્રીમ સેડનેસ ટાઈપ. નો, સ્ટુપર એટલે શું ખબર? ક્લાયન્ટ છે ને એકની એક પોઝિશનમાં એક કે બે દિવસ સુધી રહે, એકની એક પોઝિશન. લાઈક સ્ટેન્ડિંગ હોય ને તો સ્ટેન્ડિંગ, એને સુપર કહેવાય. કે એકની એક એક્ટિવિટી લોંગ ટાઈમ સુધી, એકની એક પોઝિશન, એક્ટિવિટી નહીં પોઝિશન. ઓકે, વેન ધ ક્લાયન્ટ રિસ્ક ઓફ ધ અધર ટ્રીટમેન્ટ એન્ડ આઉટવેટ એટ રિસ્ક ફોર ECG. When the client has history of the poor meditation response and history of the good ECT response or both, when the client prefer ECT as a treatment. Okay, uses બીજા આપેલા છે નીચે જોવા. શું છે? Client with the severe depressive and bipolar depressive disorder, especially when the psychotropic symptoms are present, such as a delusion. Client ને delusion થાય, guilt થાય, somatic delusion થાય, delusion of the ઇન્ફિનિટી. ઓકે, લાઈક ક્લાયન્ટ છે ને એવું મને આઈ એમ ધ કિંગ ઓફ ધ વર્લ્ડ. ઓકે, એ પર્સનાલિટી ડિસઓર્ડર એવું એક્સ્ટ્રીમ લેવલે થઈ જાય ને, આમ તો નોર્મલી રહે જ ક્લાયન્ટને, પણ જ્યારે એક બાઉન્ડ્રી ક્રોસ થઈ જાય ને ત્યારે ECT આપવાની. ઓકે, then client who have a depression with the marked psychomotor retardation and stupor. Okay, then many client who condition as a resist of the lithium. Okay, lithium મેનિયામાં મેઇનલી લિથિયમ આપે, આપણે આગળ જોઈતું, રાઈટ? મૂડ ડિપ્રાઇવેટર મેડિકેશન. ઓકે, તો એ શું કરે? લાઈક એક હદ સુધી, એક બાઉન્ડ્રી સુધી આપે, બટ પછી તમને ખબર હશે કોઈ બી મેડિકેશન પછી બોડી છે ને ધીરે ધીરે રેઝિસ્ટ થવા માંડે. એટલો ડોઝ આપીએ ને તો કંઈ ના થાય, એનાથી થોડોક અપ ડોઝ જ આપવો પડે એમ. ઓકે, એટલે લિથિયમથી કોઈ લાઈક રેઝિસ્ટ થઈ ગયું હોય, મેનિયાવાળું ડિસઓર્ડર વાળું પેશન્ટ, તો બી આપણે ECT આપી શકીએ, રાઈટ? દેન એન્ટીસાયકોટિકમાં બી એવું થાય. એન્ટીસાયકોટિક, લિથિયમ, એન્ટી ડિપ્રેશન, આ બધી મોસ્ટ આઈએમપી મેડિકેશન છે. ઓકે, યાદ રાખવાની છે, આગળ હું યાદ કરાવીશ. Client who have a rapid cycle. Okay, client with a schizophrenia, schizophrenia વાળા client ને બી ECT અપાય. ઓકે, નાવ છે પ્રી પ્રોસિજર. હવે ECT આપે ત્યારે પ્રી પ્રોસિજરમાં આપણે શું શું ઇન્ટરવેન્સ કરવાનું. ઓકે, યાદ રાખજો શું છે? ટીચ ધ ફેમિલી એન્ડ ક્લાયન્ટ અબાઉટ ધ પ્રોસિજર, ધેન ઇન્ફોર્મ કન્સન્ટ મસ્ટ બી ઓબ્ટેન. કેમ કે કોક વખત ECT માં બી ડેથ થઈ શકે છે, તમે કદાચ સાંભળ્યું હોય તો કોઈનું. ઓકે, ઇન્ફોર્મ કન્સન્ટ તમને ખબર હશે, પ્રોફેશનલ નર્સિંગ જેને બી લર્ન કર્યું હશે ને ત્યાં સુધી, એમ કે ઇન્ફોર્મ કન્સન્ટ એ બહુ મોટો વર્ડ છે, એ આપણે ના લઈ શકે. કોણ લે ઇન્ફોર્મ કન્સન્ટ? ડોક્ટર લે. આપણે ખાલી શું હોવાનું? વિટનેસ. Weakness. ખબર છે તમને, રાઈટ? ઓકે, બીજું શું? મેન્ટેન NPO. કે NPO કેટલા અવર્સ? નોટ 8 hours, એટલીસ્ટ 4 hours બિફોર ટ્રીટમેન્ટ. ધેન બેઝલાઇન વાઇટલ સાઇન લેવાના. દેન આ બી યાદ રાખજો કે ક્લાયન્ટ વોઇડ કરેલું હોવું જોઈએ, કેમ કે એ શોક એટલો મતલબ એ હશે ને કે ક્લાયન્ટ ઇન્વોલેન્ટરી મતલબ યુરિન બી પાસ કરી શકે છે, ઇવન તો સ્ટૂલ બી. એટલે યાદ રાખવાનું કે ECT પહેલા ક્લાયન્ટ વોઇડ કરી દે. ઓકે, દેન બીજું શું છે? આ બધું મતલબ રિમૂવ કરવાનું. શું છે? હેરપિન, કોન્ટેક્ટ લેન્સ, ડેન્ચર માઉથમાં. ઓકે, એ બધું રિમૂવ કરવાના. દેન એડમિસ્ટર પ્રી પ્રોસિજર મેડિકેશન હોય એ બધી એડમિસ્ટર કરવાની. ઓકે, નાવ છે ડ્યુરિંગ પ્રોસિજર. તો ડ્યુરિંગ પ્રોસિજર શું યાદ રાખવાનું? શું શું ઇન્ટરવેન્સ કરવાનું? લાઈક એઝ ધ IV લાઇન ઇઝ ઇન્સર્ટેડ, ઇલેક્ટ્રોસેફેલોગ્રાફિક એન્ડ ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફિક ઇલેક્ટ્રોડ આર અટેચ. આટલી વસ્તુ અટેચ કરવાની. મોસ્ટલી આ બધું ડોક્ટર કરે, IV આપણે આપવાનું. ઓકે, દેન બ્લડ પ્રેશર, પલ્સ, ઓક્સિજન સેચ્યુરેશન. ઓકે, મોનિટર થ્રુ આઉટ ધ ટ્રીટમેન્ટ. બ્લડ પ્રેશર કફ પ્લેસ અરાઉન્ડ ધ એન્કલ. ઓકે, હાથમાં નહીં લગાવવાનું, કઈ લગાવવાનું? એન્કલમાં. એન્ડ ટુ બ્લોક ધ મેડિકેશન entering the foot. Then when the procedure begin, seizures activity can be monitored by watching movement of the foot. Okay, કેમ કે અમુક લાઈનમાં એવું થશે
કે મતલબ ECT આપ્યા પછી છે ને સીઝર્સ એક્ટિવિટી બી થઈ શકે, એટલે અમુક છે ને અમુક અવર્સ મોનિટર કરવાનું આપ્યા પછી ક્લાયન્ટને. ધેન બીજું શું છે કે મેડિકેશન એડમિનિસ્ટર ઇન્ક્લુડ શોર્ટ એક્ટિંગ એનેસ્થેટિક એન્ડ મસલ રિલેક્શન, 2 વસ્તુ આપે. ઓકે, ડ્યુરિંગ ECT ઓક્સિજન એડમિનિસ્ટર કરવાનું બાય ફેસ માસ્ક ઓર નેઝલ કેન્યુલા. ઓકે, એરવે or mouth guard is placed to prevent to biting a tongue. આપણે શું કહેવાય પેલું માઉથમાં ભૂલી ગઈ, ટંગ બાઇટ ના થાય ને એના માટે માઉથમાં મૂકે કંઈક. Mouth gag. હા, Mouth ઓકે, gag. માઉથ ગેટ, યસ એ જ. એનું બીજું બી નામ છે, એ ભૂલી ગયા. આપણે ઇન્ડિયામાં બીજું કંઈક કહેવાય છે. ધેટ્સ ઓકે. Tongue depression. નો ટંગ Tongue depression. ના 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 ના, એ તો સ્ટીલનું આવે, એ અલગ આવે. ઓકે, ઇલેક્ટ્રોન સ્ટિમ્યુલાઇઝ ઇઝ એડમિનિસ્ટર એન્ડ બ્રીફ સીઝર્સ અકર. કેટલા સેકન્ડ માટે? 15 to 70 સેકન્ડ. આ વસ્તુ ટીક કરો કે ECT કેટલા સેકન્ડ માટે, લાઈક ઇલેક્ટ્રિકલ શોક આપીએ તો કેટલા સેકન્ડ માટે આપવાનું એ ખબર હોવી જોઈએ. ઓકે, ના છે પોસ્ટ પ્રોસિજર. તો શું યાદ રાખવાનું? પોસ્ટ પ્રોસિજરમાં શું શું ઇન્ટરવેન્સ કરવાનું? સેમ. ઓકે, ક્લાયન્ટને રિકવરી એરિયામાં ટ્રાન્સફર કરવાનું, BP, ઓક્સિજન, સક્શન, એ બધું જ ઇક્વિપમેન્ટ અવેલેબલ રાખવાના, કેમ કે ક્લાયન્ટને કંઈ બી થઈ શકે છે. ઓકે, આફ્ટર ECT માટે. ઓકે, વાઇટલ સાઇન મોનિટર કરવાના. Client wakes about 15 minutes after the procedure. Client is awake, talk the client and vital sign take કરવાના. Then client may confuse, disoriented રહેશે several hours સુધી, and provide frequent orientation and reassurance. Then the client return to nursing unit when at least acceptable oxygen saturation level is maintained and vital signs stable and mental status સેટિસ્ફેક્ટરી હોય તો જ નર્સિંગ યુનિટમાં ટ્રાન્સફર કરવાનું, નહીં તો ત્યાં રાખવાનું ક્લાયન્ટને. ઓકે, ધેન પોટેન્શિયલ સાઇડ ઇફેક્ટ ECTની મેઇનલી કઈ હોઈ શકે? કન્ફ્યુઝન, ડિસઓરિયન્ટેશન, શોર્ટ ટર્મ મેમરી લોસ હોઈ શકે, રાઈટ? ક્લાયન્ટ મે કન્ફ્યુઝ, ડિસઓરિયન્ટેડ while awake. Then other side effect છે headache, hypotension, muscle soreness, nausea, tachycardia. Memory deficit may occur, but memory usually recover completely, although some client have a memory loss lasting 6 months. 6 monthની memory loss થઈ જાય ક્લાયન્ટને. શોર્ટ ટર્મ. ઓકે, શોર્ટ ટર્મ મેમરી. બોટ અને મેઇનલી કેવું હોય ખબર? તમે કદાચ તમારા ક્લાયન્ટને મતલબ મેન્ટલ ક્લાયન્ટને જોયું હોય તો તમને ખબર હશે. ક્લાયન્ટ, કોઈ બી ક્લાયન્ટ હોય, એ લોકોને છે ને શોર્ટ ટર્મ મેમરી લોસ હશે, બટ લોંગ ટર્મ મેમરી નહીં હોય લોસ. લાઈક એમને એવું પૂછશો ને કે તમે કઈ સ્કૂલમાં લર્ન કર્યું હતું, કે તમારું મતલબ તમારું હોમ ટાઉન કયું છે ને એવું બધું, ક્લાયન્ટ તમને આન્સર આપશે. બટ તમે એવું પૂછશો કે વોટ ડીડ યુ ઈટ ઇન યોર બ્રેકફાસ્ટ, ક્લાયન્ટને નહીં ખબર હોય. દેટ મીન્સ શું કે ક્લાયન્ટની શોર્ટ ટર્મ મેમરી લોસ છે, રાઈટ? એવું સેમ આવું આપણા ગ્રાન્ડ પેરેન્ટ્સ જોડે બી થાય, તમને ખબર હોય તો, રાઈટ? તમે એમને એવું પૂછો કે બા તમે સવારમાં શું ખાધું, એમને યાદ નહીં હોય. બટ એવું પૂછો કે આટલા વર્ષ પહેલા તમે આ શું કર્યું હતું આ જગ્યાએ, એમને યાદ હશે. તમને ટોટલી બધું ડિસ્ક્રાઇબ કરી કહેશે કે હું અહીંયા ગઈ હતી, આવું બધું કર્યું હતું. એવું સેમ મેન્ટલ પેશન્ટમાં બી હોય, રાઈટ? મોસ્ટલી શોર્ટ ટર્મ મેમરી એમની લોસ જ હોય, રાઈટ? મોનિટર, યાદ રાખજો આ વસ્તુ. મોનિટર બોથ ડિપ્રેસ ક્લાયન્ટ એન્ડ ક્લાયન્ટ who have recently been prescribed as an antidepressant medication closely for the suicidal identification. Okay, in short, ડિપ્રેશન વાળા ક્લાયન્ટ હોય કે ક્લાયન્ટને મેડિકેશન ચાલતી હોય, you should always concern of the suicidal thought. Okay, if the client parents present with the increased energy, monitor closely because it could mean that client not has energy perform of the social act. ઓકે, આ વસ્તુ પૂછાઈ શકે છે એક્ઝામમાં. શું પૂછાશે એક્ઝામમાં? કે ક્લાયન્ટ એકદમ ડિપ્રેસ રહેવા માંડે છે, પણ સડનલી ક્લાયન્ટમાં શું ચેન્જીસ આવે છે કે સડનલી ક્લાયન્ટ છે ને એનર્જેટિક ફીલ કરે છે. તો એ ચેન્જીસ કન્સર્ન છે. ઓકે, યાદ રાખજો. એ રિકવર નથી થતું ક્લાયન્ટ, એ કન્સર્ન છે કે ક્લાયન્ટ કદાચ હવે સુસાઇડ કરી શકે છે. ઓકે, તો આ વસ્તુ યાદ રાખજો.
આટલે સુધી ખબર પડી, યસ ઓર નો? યસ મેમ. ECT માં કોઈ ડાઉટ? Yes, ma'am. No, ma'am. ઓકે, now છે schizophrenia, most IMP condition. ઓકે, આપણે ડિસ્ક્રિપ્શન વાંચીએ. સિઝોફેનિયા શું છે? ગ્રુપ ડિસઓર્ડર છે. ઓકે, ગ્રુપ મેન્ટલ હેલ્થ પ્રોબ્લેમ that characterized by psychiatric features like શું હશે? Hallucination, delusion, disorder thought process હશે, disturb interpersonal relationship હશે. ઓકે, એક જ વસ્તુ યાદ રાખજો, સિઝોફેનિયા છે ને ગ્રુપ ડિસઓર્ડર છે. ઓકે, સિઝોફેનિયા વાળા ક્લાયન્ટમાં બધા બહુ જ સિમ્ટમ્સ તમને જોવા મળશે, અલગ અલગ. ઓકે, દેન ડિસ્ટર્બન્સ અફેક્ટ ઓફ ધ મૂડ, બિહેવિયર, થોટ પ્રોસેસ બધું ડિસ્ટર્બ હશે. ઓકે, ટ્રીટમેન્ટ શું છે? મેડિકેશન, કંટ્રોલ સિમ્ટમ્સ દેન એસોસિએટેડ વિથ ધ મેન્ટલ હેલ્થ પ્રોબ્લેમ. ઓકે, નાવ છે અસેસમેન્ટ, મોસ્ટ આઈએમપી. ઓકે, સિઝોફ્રેનિયા વાળા ક્લાયન્ટમાં શું શું તમને અસેસમેન્ટ એઝ અ સિમ્ટમ્સ જોવા મળશે? ઓકે, તો ફિગર આપી છે, જુઓ. ફિગર નંબર 66.1. ઓકે, કેવા કેવા સિમ્ટમ્સ જોવા મળશે? કોગ્નિટિવ સિમ્ટમ્સ, નેગેટિવ સિમ્ટમ્સ, પોઝિટિવ સિમ્ટમ્સ એન્ડ ડિપ્રેસિવ એન્ડ મૂડ સિમ્ટમ્સ આ બી જોવા મળશે. ઓકે, ઓકે, કોગ્નિટિવ એમને શું ઇનલોજિકલ થિંકિંગ હશે. ઓકે, એમનું જજમેન્ટ ઇમ્પેર હશે, ઇમ્પેર મેમરી હશે, ઇન અટેન્શન, કોઈ બી વસ્તુમાં અટેન્શન નહીં આપે, ઇઝીલી ડિસ્ટર્બ થઈ જશે, એમ ડિસ્ટ્રેક્ટ થઈ જશે, પુઅર ડિસિઝન મેકિંગ સ્કિલ હશે એન્ડ પુઅર પ્રોબ્લેમ સ્કિલ હશે. ઓકે, ઓકે, નેગેટિવ સિમ્ટમ્સમાં શું જોવા મળશે? બ્લન્ટેડ ઇફેક્ટ, દેન ઇનએબિલિટી ટુ એક્સપિરિયન્સ પ્લેઝર ઓર જોય. ઓકે, એ લોકોને મૂડમાં ખબર જ નહીં પડે કે હેપી છે કે સેડ છે એમ. ઓકે, દેન લોસ ઓફ મોટિવેશન, પોવર્ટી ઓફ ધ થોટ. ઓકે, એલોજિયા, એવોલ્યુશન આપ્યું છે, મેડિકલ ટર્મ આપી છે. ઓકે, એવોલ્યુશન, દેન એનહેડોનિયા. ઓકે, યાદ રાખજો, ઇનએબિલિટી ટુ એક્સપિરિયન્સ. મેડિકલ ટર્મ અલગથી લખી દેજો. ઓકે, જે હવે આવશે બધી જ હાઇલાઇટ કરી દેજો બુકમાં જ, તો તમને ખબર પડે. ઓકે, પોઝિટિવ સિમ્ટમ્સ કેવા હશે? લાઈક બિઝાયર બિહેવિયર હશે, ડેલ્યુઝન થશે ક્લાયન્ટને, એલઓએ હશે, લાઈક ડિસઓર્ગેનાઇઝ સ્પીચ હશે, સ્પીચ એ શું બોલશે એમને ખુદને નહીં ખબર પડે. ઓકે, હેલ્યુનેશન હશે, હેલ્યુઝન ડેલ્યુઝનેશન મોસ્ટ ટાઈમ બી છે, યાદ રાખજો. ઓકે, ઇલ્યુઝન બી થશે ક્લાયન્ટને. દેન ડિપ્રેસિવ ને અધર સિમ્ટમ્સમાં શું હશે? લાઈક ડિસ્ફોરિયા હશે, હોપલેસનેસ હશે, સુસાઇડલ થોટ આવા લોકોને બી આવશે. ઓકે, દેન ઓલ ડાયમેન્શન અલર્ટ એઝ અ ઇન્ડિવિજ્યુઅલ શું હશે? ઇનએબિલિટી ટુ વર્ક, ઇન્ટરપર્સનલ રિલેશનશિપ ઇમ્પેર હશે, ક્વોલિટી ઓફ લાઈફ એને નહીં ખબર પડે, સેલ્ફ કેર એબિલિટી નહીં હોય, સોશિયલ ફંક્શનિંગ ઝીરો હશે. ઓકે, ઓકે, સિમ્ટમ્સમાં આમાં આપ્યું છે ડિસ્ક્રિપ્શનમાં. બીજું શું આપ્યું છે કે ફિઝિકલ કેરેક્ટરિસ્ટિક કેવી હશે? અનકેપ્ટ, અનપ્રેઝન્સ મે નિગ્લેક્ટ હાઇજીન. ઓકે, એમની હાઇજીનની એમને નહીં ખબર, એમની પોતાની સેલ્ફને નિગ્લેક્ટ કરશે ઇન શોર્ટ. ઓકે, દેન સ્લીપિંગ, એલિમિનેશન એ બધું ચાલશે. દેન બોડી મેડ ડિસ્ટર્બન્સ હશે, મે બી પ્રીઓક્યુપાઈ વિથ ધ સોમેટિક કમ્પ્લેન. ઓકે, નાવ છે મોટર એક્ટિવિટી, તો બોક્સ નંબર છે 66.9. જુઓ, યાદ રાખજો આઈએમપી છે. ઓકે, 3 વસ્તુ મોટર એક્ટિવિટીમાં આપણે જોઈએ. પહેલા ડિસ્ક્રિપ્શન શું હશે? એબનોર્મલ મોટર બિહેવિયર હશે ક્લાયન્ટનો, એક્ટિવિટી ડિસ્પ્લે બાય ધ ક્લાયન્ટ વિથ ધ મેન્ટલ હેલ્થ પ્રોબ્લેમ ધેટ ઓકર એઝ અ રિઝલ્ટ ઓફ ધ મેન્ટલ ડિસઓર્ડર. ઓકે, ઇન શોર્ટ એબનોર્મલ મોટર એક્ટિવિટી હશે. કેવી? 3 ટાઈપ છે, મોસ્ટ ટાઈમ પી છે, યાદ રાખજો. કયું છે? ઇકોલેલિયા, ઇકોપ્રિક્સિયા એન્ડ વેક્સી ફ્લેક્સિબિલિટી. ઓકે, 3. ઓકે, ફર્સ્ટ છે ઇકોલેલિયા. ઇકોલેલિયા એટલે શું? રિપીટિંગ ધ સ્પીચ ઓફ ધ અનધર પર્સન. ઓકે, એમણે સવારમાં કંઈક સાંભળ્યું હશે ને, તો હોલ ડે એક સેન્ટેન્સ રિપીટ કર્યા કરશે, રિપીટ કર્યા કરશે સ્પીચ. એને શું કહેવાય? ઇકોલેલિયા. ઓકે, ના છે ઇકોપ્રેક્સિયા. એમાં શું છે? રિપીટિંગ ધ મુમેન્ટ, કોઈક મુમેન્ટ જોઈ ગયા હશે ને કોઈ બીજી અનધર પર્સનની, તો હોલ ડે એની જ મુમેન્ટ કર્યા કરશે,
એને શું કહેવાય? ઇકોપ્રેક્સિયા. રિપીટેટિંગ ઓફ ધ મુમેન્ટ એન્ડ રિપીટેટિંગ ઓફ ધ સ્પીચ. એક વસ્તુ યાદ રાખવાની. ઓકે, નાવ છે વેક્સી. એને શું કહેવાય? કે હેવિંગ અ વન્સ આર્મ ઓર ધ લેગ placed into the attain position and holding the same position for the hours. અમુક અવર્સ સુધી એકની એક પોઝિશન, આમ અને લેગની એકની એક પોઝિશન રાખ્યા કરશે. એને શું કહેવાય? ફ્લેક્સિબિલિટી. ઓકે, ખબર પડી આ 3 ટર્મિનોલોજીમાં? યસ ઓર નો? બધી બહુ Yes, આવશે ma'am. હે આગળ, એટલે યાદ રાખજો. ઓકે, એની અલગથી જ આખી એક નોટ બનાવી દેજો. ઓકે, જસ્ટ અ મિનિટ. આપણે મોટર એક્ટિવિટીમાં અંદર ડિસ્ક્રિપ્શનમાં છે એક એ બી જોઈએ. શું છે? કેટાટોનિક પોસ્ચરિંગ, હોલ્ડિંગ અ બિઝાયર પોસ્ચર ફોર ધ લોંગ પીરિયડ. કેટાટોનિક પોસ્ચર, અમુક પોસ્ચર એવા કરી દેશે, એવા કન્ટિન્યુઅસલી એકની એક પોઝિશન લાઈક પોસ્ચરમાં લોંગ પીરિયડ સુધી રહેશે. એને શું કહેવાય? કેટાટોનિક પોસ્ચરિંગ. ઓકે, બીજું શું છે? કેટાટોનિક એક્સિટમેન્ટ. એમાં શું છે? મૂવમેન્ટ એક્સિડલી વિથ ધ નો એન્વાયરમેન્ટલ સ્ટિમ્યુલાઇટ પ્રેઝન્ટ. ઓકે, પોસિબલ ટોટલ ઇમોબિલાઇઝેશન થઈ શકે છે ક્લાયન્ટ. ઓકે, મોટર ડિસઓર્ડરમાં. ધેન ઇનએબિલિટી ટુ રિસ્પોન્ડ ધ કમાન્ડ એન્ડ રિસ્પોન્ડિંગ ઓનલી કમાન્ડ. વેક્સિબિલિટી જે આગળ જોઈએ. રિપીટેટિંગ સ્ટીરિયોટાઇપ મુવમેન્ટ હશે. ઓકે, એકની એક રિપીટ કર્યા કરશે મુવમેન્ટ. બીજું શું હશે મુવમેન્ટ ડિસઓર્ડરમાં? લાઈક મોટર એક્ટિવિટી મે બી ઇન્ક્રીઝ એઝ એવિડન્સ બાય ધ એજિટેશન, pacing, inability to sleep, a loss of appetite, weight and impulsiveness and possible inability to initiative activity. એનર્જેરિયા હશે. ઓકે, નાવ છે ઇમોશનલ કેરેક્ટરિસ્ટિક કઈ કઈ જોવા મળશે ક્લાયન્ટમાં? પેલી હતી મોટર ડિસઓર્ડર વાળી સ્કિલ્સ બધી. આ છે ઇમોશનલ. તો ઇમોશનલમાં એ લોકોને કોઈના પર ટ્રસ્ટ જ નહીં હોય, મિસટ્રસ્ટ. એમને હેલ્યુઝન ને ડેલ્યુઝનેશન થશે એટલા માટે. ઓકે, સસ્પિશિયસનેસ હશે કે કોઈ આપણે ઇવન તો કંઈક મતલબ ફૂડ બી આપીશું તો એવું સસ્પિશિયસ હશે કે એમાં કંઈક એમણે મતલબ કંઈક નાખીને આપ્યું છે, હું કંઈક મને થઈ જશે ને એવું બધું એ માઇન્ડમાં એવું હશે. રાઈટ, મિસટ્રસ્ટ હશે. ઇન શોર્ટ, કોઈના પર ટ્રસ્ટ નહીં કરે. દેન વ્યૂ ઓફ ધ વર્લ્ડ એન્ડ થ્રીટનિંગ એન્ડ અનસેફ. એ આખા વર્લ્ડને જ એવી રીતના જોશે કે અનસેફ છે મારા માટે. ઓકે, એવા થોટ આવશે એટલા માટે. દેન અફેક્ટ બ્લન્ટ ફ્લેટ એન્ડ ઇનઅપ્રોપ્રિએટ, મે ડિસ્પ્લે ધ ફિલિંગ એમ્બિવેલેન્સ એન્ડ હેલ્પલેસ, એન્ઝાઇટી, એંગર, ગિલ્ટ, ડિપ્રેશન એવું ફીલ કરશે. હેલ્યુસિનેશન એન્ડ ડેલ્યુઝન એઝ અ રિઝલ્ટ ઓફ ધ ગ્રીફ રિલેટેડ ટુ ધ લોસ એન્ડ ઇમ્પોઝ બાય ધ ઇલનેસ. ઓકે, એ લોકોને એવા થોટ આવશે. કમ્પલ્સિવ રિચ્યુઅલ્સ, એમાં શું છે? કન્સ્ટન્ટ રિપીટેટિવ એક્ટિવિટી પરફોર્મ એઝ અ અટેમ્પ્ટ ટુ સોલ્વ કોન્ફ્લિક્ટિંગ ફિલિંગ. ઓકે, ઓવર કોમ્પ્લિયન્સમાં શું હશે? અટેમ્પ્ટ ડિને responsibility for any action by doing only what another person instruct exactly. ઓકે, અમુકમાં એવું થશે, અમુકમાં ટ્રસ્ટ કરશે ને જે પર્સન પર, એ પર્સન કહેશે ને એવું જ કરશે, એવું એક્ટિવિટી કરશે ને એવું કરશે એમ. ઓકે, અફેક્ટિવ ડિસ્ટર્બન્સ, એમાં શું કરશે ક્લાયન્ટ? લાઈક ફ્લેટ, એરોગન્ટ, અફેક્ટ, ઇનઅપ્રોપ્રિએટ અફેક્ટ, એલર્ટ થોટ પ્રોસેસ એની બરાબર નહીં હોય. ઓકે, એબનોર્મલ થોટ પ્રોસેસ. આ આઈએમપી છે, બોક્સ નંબર 66.10. આ યાદ રાખજો સિઝોફ્રેનિયા વાળા ક્લાયન્ટમાં. ઓકે, મોસ્ટ આઈએમપી. ઓકે, અલગ અલગ થોટ આવશે. કેવા થોટ આવશે? નીચે તમને ટાઈપ્સ આપેલા છે જો. એકદમ ટોટલી એબનોર્મલ થોટ પ્રોસેસ હશે. ઓકે, અલગ અલગ ટાઈપ્સ આપેલા છે, આપણે જોઈએ. circumstantiality, એમાં શું થશે ક્લાયન્ટને? બિફોર ગેટિંગ ટુ ધ point answering the question, client get cough up to the countless detail and explanation. Okay, circumstantiality માં શું થશે ખબર ક્લાયન્ટને? ઇન શોર્ટ, આપણે ક્વેશ્ચન શું બી પૂછ્યો હશે ને આન્સર આપતા પહેલા ક્યાંય મતલબ ગોલ ફેરવીને લાસ્ટમાં આન્સર આપશે એમ. તો અને કાઉન્ટલેસ, તમે માગી નહીં હોય ને એટલા ડિટેલિંગ આપશે, એટલા એક્સપ્લેનેશન આપશે ક્લાયન્ટ એમ. એને શું કહેવાય? circumstantiality. ઓકે, નાવ છે કોન્ફાબ્યુલેશન. ઓકે, એમાં શું કરશે ક્લાયન્ટ? ફિલિંગ મેમરી ગેપ વિથ ધ ડિટેલ એન્ડ ફેન્ટસી.
ક્લાયન્ટ ઓલરેડી ફેન્ટસીમાં જીવતું હશે. ઓકે, બિલીવ બાય ધ ટેલર એન્ડ પર્પઝ ઓફ ધ કોન્ફેબ્યુલેશન ઇઝ ધ મેન્ટેન સેલ્ફ એસ્ટીમ એન્ડ સીન ઇન ઓર્ગેનિક કન્ડિશન સચ એઝ અ કોરસવોક સાયકોસિસ. ઓકે, એને નામ આપ્યું છે, એને કોરસવોક સાયકોસિસ બી કહેવાય છે. ઇન શોર્ટ, મેમરી ગેપ હશે, તમે પૂછશો શું અને આન્સર શું આપશે એમ. ઓકે, ફેન્ટસીમાં જીવતું હશે, એ રિયાલિટી એમને ખબર જ નહીં હોય એમ. તમે સિમ્પલી એવું પૂછશો કે ક્લાયન્ટને કે કેટલા વાગ્યા એમ, એ નહીં જવાબ આપે તમને એમ. ઓકે, કેમ કે એમને ખબર જ નહીં પડતી હોય કંઈ. ફ્લાઇટ ઓફ આઈડિયા, એમાં શું થશે, તમે પૂછ્યું શું હશે અને બીજા ટોપિક પર જતું રહેશે, એ જમ્પ કરશે એક આઈડિયા પરથી બીજા આઈડિયા પર, એને શું કહેવાય, ફ્લાઇટ ઓફ આઈડિયા. ઓકે, constant flow of the speech in which the client શું કરશે, જમ્પ કરશે one topic to another topic in rapid succession and connection between topic exist, although in sometimes difficult to identify seen into manic stateમાં કદાચ આવું જોવા મળે ક્લાયન્ટ. ઓકે, ઇન શોર્ટ, એક આઈડિયામાંથી બીજા આઈડિયામાં જમ્પ કરશે અને એ બે આઈડિયા વચ્ચે કોઈ જ કનેક્શન નહીં હોય. ઓકે, લોસનેસનેસ ઓફ ધ એસોસિએશન, એમાં શું હશે, ક્લાયન્ટનું હપાર્ઝડ એન્ડ ઇલોજિકલ કન્ફ્યુઝન થિંકિંગ હશે, ઇન્ટરપ્ટ કનેક્શન હશે થોટની વચ્ચે. ઓકે, દેન સીન મોસ્ટલી સિઝોફેનિયા ડિસઓર્ડર. ઓકે, સિઝોફેનિયા વાળા ડિસઓર્ડરમાં આ જોવા મળે છે મોસ્ટલી. દેન નિયોલિઝમ, એમાં શું હશે, ક્લાયન્ટ મેકઅપ વર્ડ that meaning only to the individual, often part of the delusion system. ઓકે, શું હશે, ક્લાયન્ટ એના પોતાના વર્ડ બનાવશે જે કોઈને જ ખબર નહીં હોય એના સિવાય. ઓકે, ઇન શોર્ટ, thought blocking, sudden cessation of the thought into the middle sentence and client unable to continue train of the thought, often sudden new thought unrelated to the topic come up. Okay, નવા થોટ, જૂના થોટને બ્લોક કરી નવા થોટ અરેન્જ થશે ક્લાયન્ટના માઇન્ડમાં. ઇન શોર્ટ, ઓકે, વર્ડ સલાડ એટલે શું, કે બધા વર્ડના ફ્રેઝીસને મિક્સ કરી દેશે એમ અને એનો કોઈ જ મિનિંગ નહીં હોય. ઓકે, એવા વર્ડ સલાડ. ખબર પડી, આ બધા છે ને થોટ ઓફ આઈડિયા, આવા થોટ આવશે. એને એક ટર્મિનેશન આપી છે, એક ડેફિનેશન આપી છે એ લોકોએ. ખબર પડી, આ બધા યાદ રાખજો તો આ ડેફિનેશન્સ, તો તમને આઈડિયા આવે. ઓકે, ઇમ્પેર રિયાલિટી ટેસ્ટિંગ બીજા આપેલા છે જો આ બાજુ. ફ્રેગમેન્ટેશન ઓફ ધ થોટ બ્લોકિંગ, લોસ ઓફ એસોસિએશન, ઇકોલેલિયા, પેથોલોજીકલી રિપીટિંગ અનધર વર્ડ, આપણે આગળ જોયું એમ ઇકોલેલિયા થશે. ઓકે, ડિસઓરિયન્ટેડ પરસેપ્શન થશે એન્વાયરમેન્ટમાં. દેન નિયોલોજિઝમ થશે, મેડ ઓફ ઓન વર્ડ, ક્લાયન્ટ એના ઓન વર્ડ મેડ કરશે, એની નિયોલોજિઝમ કહેવાય. ઓકે, મેજિકલ થિંકિંગ હશે, કોઈ થિંકિંગ જ નહીં હોય. inability to conceptualization of the meaning into the word and thought. Okay, inability to organize fact and logically, delusion associated with the thought process or the constant. ખબર પડી આટલે સુધી, yes or no? Yes. ઓકે, ટાઈપ ઓફ ડેલ્યુઝન થી આપણે કાલે ચલાવીશું. ઓકે, એ ટોટલી થોડો પાર્ટ અલગ થઈ જાય, સિઝોફેનિયાનો જ છે, બટ હવે છે ને ટાઈપ ઓફ ડેલ્યુઝન એન્ડ ટાઈપ ઓફ હેલ્યુસિનેશન આવશે, એ થોડોક અલગ પાર્ટ થશે. અને આ જે થોટ પ્રોસેસની ટર્મિનેશન યાદ રાખજો પ્લીઝ પ્લીઝ પ્લીઝ, અને એવું હોય તો એની અલગ નોટ બનાવી દેજો. ઓકે, ઇન્ટરવેન્શન ટોટલી અલગ આપ્યું છે સિઝોફેનિયામાં બી, એ બી આપણે ચલાવીશું બોક્સ. જે બી બોક્સીસ યાદ રાખવાના કોઈ યાદ રાખજો. ઓકે, પ્લીઝ ભૂલતા નહીં. સિઝોફેનિયા મોસ્ટ ટાઈમથી ડિસઓર્ડર છે, એમાંથી એ લોકો ગમે તે પૂછાઈ શકે છે એટલા માટે. ઓકે, તમને ઇકોલેલિયા ઇકોપ્રેક્સિયા તમને સિંગલ વર્ડમાં બી, સિંગલ ક્વેશ્ચનમાં બી પૂછાઈ શકે. ઓકે, એટલે એન્ટી ડિસઓર્ડર છે એટલા માટે. ઓકે, કંઈ નહીં, આપણે આ કદાચ આ ચેપ્ટર કાલે પતાવી દઈશું. પછી ફ્રાઈડે મેં કહ્યું એમ કે ફ્રાઈડે આપણે પ્રાયોરિટીના ક્વેશ્ચન સોલ્વ કરવાનો એક લેક્ચર રાખીશું, તો તમને ખબર પડે. ઓકે, ફ્રાઈડે કે બધા પ્રેઝન્ટ રહેજો ફ્રાઈડે, અને કાલે બી, તો કાલે આપણો આ ચેપ્ટર પૂરો થઈ જશે. Okay.
ચલો બાય. કોઈ ડાઉટ અત્યાર સુધી? Bye, ma'am. ના. No. No. ચલો બાય. Thank you, ma'am. Bye, ma'am. Bye. Thank you, ma'am.